ધોરણ 9 ની અંદર પહેલા પાઠની અંદર આપણી આસપાસના દ્રવ્યમાં બીજી આગળ વધીએ છીએ આપણે. તો આગળ એને માટે શું અભ્યાસ કર્યો તેને વિશે સમજી લઈએ. પહેલા તો કે દ્રવ્ય વિશે અભ્યાસ કર્યો કે આપણી આજુબાજુ જે કંઈ પદાર્થો રહેલા છે તે તમામે તમામ પદાર્થ શેના બનેલા છે? દ્રવ્યના બનેલા છે. તો દ્રવ્યના બનેલા છે તે વસ્તુ આપણે આગળના વિડીયોની અંદર અભ્યાસ કર્યો. અને ત્યાર પછી તે દ્રવ્ય જે ખરો એટલે કે જે પદાર્થ છે પૃથ્વી પર રહેલા કોઈ પણ સજીવ, જે વનસ્પતિ હોય કે મનુષ્ય હોય કે પ્રાણી હોય, તે દરેકે દરેક પદાર્થ શેના બનેલા છે? પંચતત્વોના બનેલા છે. તેને વિશે પણ આપણે અભ્યાસ કર્યો. ત્યાર પછી ત્યાં ગાડી વૈજ્ઞાનિકોએ એટલે કે તત્વજ્ઞાનીઓએ જે દ્રવ્ય વિશે અભ્યાસ કરી રહ્યા હતા તે લોકોએ પણ શેનું વર્ણન કરેલું હતું આપણને આગળ? કે પદાર્થ બે પ્રકારના જૂથમાં વહેંચવામાં આવેલા હતા. તે રીતેનું તે લોકોએ વર્ણન કરેલું હતું. તો પહેલું વર્ણન એ લોકો એમ કરતા હતા કે કોઈ પણ પદાર્થ દ્રવ્યનું તો બનેલું છે, પણ તે દ્રવ્ય કેવી રીતે બનેલા છે? સળંગ, લોખંડ, લાકડું, સ્ટીલ જે સળંગ હોય છે તેવી રીતે તે સળંગ સ્વરૂપે હોય છે. અને બીજું જૂથ વૈજ્ઞાનિકોનું એવું કહેતું હતું કે દ્રવ્ય એ શેનું બનેલું છે? કણોનું બનેલું છે. આવી રીતે અલગ અલગ વૈજ્ઞાનિકોના, તત્વજ્ઞાનીઓના મંતવ્યો એટલે કે તેઓના વિચારધારાઓ કેવી હતી? અલગ અલગ આપણને જોવા મળતી હતી. તો આજે આપણે જોવાનું છે કે દ્રવ્ય એ કણોનું બનેલું છે. તેની માટે આપણે એક પ્રવૃત્તિ કરીશું, વિધ પ્રેક્ટિકલ. જ્યાં સુધી આપણે પ્રવૃત્તિ કોઈ પણ આપણી નજર સમક્ષ કોઈ પણ પ્રયોગ આપણે ન જોઈએ ત્યાં સુધી આપણે તેને સ્વીકારતા નથી. તો અહીં ગાડી આપણી પાસે એક પ્રવૃત્તિ આપેલી છે કે દ્રવ્ય સતત કણોનું બનેલું છે. સતત કણો એટલે કે કોઈ પણ દ્રવ્ય હોય તેની અંદર અસંખ્ય કણો આવેલા છે તેવું આપણે બીજો પ્રેક્ટિકલ અહીં જોવાનું છે. તો અહીં એક બીકરની અંદર, પ્રવૃત્તિની અંદર તમે આકૃતિમાં જોશો તો વિદ્યાર્થીઓ તમને ખ્યાલ આવશે કે એક બીકરની અંદર 100 મિલીલીટર જેટલું પાણી લેવાનું છે. તે બીકરની અંદર પાણી લીધા પછી તે પાણીની અંદર જે પદાર્થ દ્રાવ્ય થઈ શકે, જેવા કે ખાંડ છે અથવા તો મીઠું છે, એવા જે પદાર્થો તેની અંદર દ્રાવ્ય થઈ શકે તેવા પદાર્થને તેની અંદર શું કરવાનું છે? ઉમેરવાનું છે. જે બીજી આકૃતિની અંદર તમને બતાવેલું છે કે ચમચીની મદદથી ખાંડ અથવા તો મીઠું તેની અંદર ઉમેરીને ત્રીજી આકૃતિમાં જે પ્રમાણે બતાવવામાં આવેલું છે કે કાચનો સળિયો, કાચના સળિયાની મદદથી તેને બરાબર શું કરી નાખો? મિક્સ કરી નાખશો. બરાબર તેને મિક્સ કરી નાખશો તો શું આપણે ઘરે પણ એ પ્રવૃત્તિ ઘણી વખત કરેલી હોય છે. જ્યારે આપણે જાતે કોઈ શરબત બનાવતા હોઈએ તો શરબત બનાવવાની પ્રવૃત્તિની અંદર તપેલીની અંદર અથવા તો કોઈ મોટા પાત્રની અંદર પાણી લીધા પછી તેની અંદર ખાંડ નાખીએ અથવા તો મીઠું નાખીએ અને તેને હલાવી નાખીએ તો આપણે શું જોવા મળે છે? સંપૂર્ણ તેની અંદર દ્રાવ્ય થઈ જાય છે. સંપૂર્ણ દ્રાવ્ય થઈ ગયા પછી શું તેની અંદર ખાંડ કે મીઠું આપણે નજર સમક્ષ જોઈ શકીએ છીએ? નથી જોઈ શકતા. અને બીજી એ પણ વસ્તુ આપણે જોઈએ છીએ કે તે પાત્રની અંદર આપણે જ્યારે દ્રાવ્ય પદાર્થ ઉમેરીએ છીએ અને દ્રાવ્ય કરી લીધા પછી તેની અંદર સપાટીની એટલે કે પાણીની અંદર તેની સપાટી જેટલી હોય છે તેમાં કોઈ જાતનો ફેરફાર થાય છે? નથી થતો. તો આપણે અહીં ગાડી એ જ પ્રવૃત્તિ કરવાની છે. એક કાચના બીકરની અંદર 100 મિલીલીટર જેટલું પાણી લેવાનું છે અને પાણી જે સપાટી ઉપર એટલે કે બીકરની જે સપાટી ઉપર આવે છે ત્યાં ગાડી આપણે શું કરી નાખવાનું છે? તેનું આંકી દેવાનું છે. જેથી કરીને આપણને ખ્યાલ આવે કે તેની અંદર અન્ય પદાર્થો કોઈ ઉમેરીએ તો તેની સપાટીમાં વધારો ઘટાડો થાય છે કે નથી થતો તેનો પણ અનુભવ આપણે કરી શકીએ છીએ. તો આપણે જાણીએ છીએ તે પ્રમાણે જૂના સમયની અંદર જૂનો અભ્યાસક્રમ જે હતો વર્ષો જૂનો, જ્યારે તમારા મોટા ભાઈ હોય કે તમારા પપ્પા હોય જે અભ્યાસ કરી ગયા હોય તે સમયગાળા દરમિયાન એક સરસ મજાનો પાઠ આવતો હતો કે દૂધમાં ભળે સાકર. કે જ્યારે પારસી લોકો બીજા દેશમાંથી ભારતની અંદર આવે છે ત્યારે અકબર રાજાના દરબારની અંદર તેમને બોલાવવામાં આવે છે. અકબર રાજાના દરબારમાં તેમને બોલાવવામાં આવે છે અને ત્યારે તે રીતે એમને પ્રયોગ કરાવવામાં આવે છે કે દૂધ લેવામાં આવે છે અને સાકર લેવામાં આવે છે.
તો દૂધની અંદર સાકર ઉમેરીને તે પારસીઓ તે સાકરને શું કરે છે, હલાવી નાખે છે અને તે દૂધને કેવું કરી નાખે છે, મીઠું, પણ તે દૂધ બહાર પડતું નથી. તો પારસીઓ આપણા રાજા મહારાજાઓને એવું કહેતા હતા કે અમે જેવી રીતે દૂધમાં સાકર ભરી જાય છે એવી રીતે અમે પણ ભારતની અંદર તમામ નાત જાતની અંદર તમામ ધર્મની અંદર ભળી જશું, પરંતુ અમે તે ધર્મને બહાર લાવવાની કોશિશ કરશું નહીં, એટલે કે તેની અંદર અમે ઉગ્ર બનીશું નહીં. તો એવી રીતે અહીં ગાડી એક પ્રવૃત્તિની અંદર પણ આપણે જોઈ શકીએ કે મીઠું કે ખાંડ નાખીએ તો તેની સપાટીમાં કોઈ જાતનો ફેરફાર થતો નથી. સંપૂર્ણ મીઠું કે ખાંડ તેની અંદર શું થાય છે, ભળી જાય છે. તો પ્રવૃત્તિની અંદર જોઈએ વિદ્યાર્થી મિત્રો, 100 મિલીલીટરનું એક બીકર લેવાનું છે. જે બીકર આપણે લીધેલું છે, બીકર લીધા પછી તેને પાણીથી અડધું ભરીને તેમાં પાણીના સ્તર પર નિશાન કરવાનું છે. પાણી જેટલી સપાટી ઉપર સ્થિર થઈ જાય છે ત્યાં સુધી શું કરવાનું છે, તેનું નિશાન કરી દેવાનું છે. નિશાન કર્યા બાદ તેમાં થોડી ખાંડ અથવા તો મીઠું નાખીને, બંને પદાર્થ નાખવાના નથી, બેમાંથી કોઈ એક જ પદાર્થ ઉમેરવાનો છે. મીઠું લઈ શકો છો અથવા તો ખાંડને લઈ શકો છો. મીઠું અથવા ખાંડ નાખીને કાચના સળિયા વડે હલાવીને ઓગાળી નાખો. જેટલું પણ ખાંડ અને મીઠું તમે ઉમેરેલું છે તેને કાચના સળિયા વડે શું કરવાનું છે, હલાવીને તેમાં દ્રાવ્ય કરી નાખવાનું છે. પાણીના સ્તરમાં કોઈ ફેરફાર થાય છે તો તમે શું વિચારી શકો વિદ્યાર્થી મિત્રો કે પાણીના સ્તરમાં ખરેખર કોઈ જાતનો ફેરફાર થતો નથી. ખાંડ અને મીઠું બંને તેની અંદર શું થઈ જાય છે, ભળી જાય છે કે નહીં, તેનું અવલોકન કરવાનું છે. તેનું અવલોકન પણ આપણે સારી રીતે કરી શકીએ છીએ. આકૃતિમાં ચમચીમાં લીધેલ ખાંડ અથવા મીઠું સમગ્ર પાણીમાં ઓગળી ગયેલ છે. કઈ આકૃતિમાં દેખાય છે? ત્રીજી આકૃતિની અંદર તમે જોઈ શકો છો. ત્રીજી આકૃતિની અંદર, પ્રથમ આકૃતિની અંદર માત્ર પાણી હતું. બીજી આકૃતિની અંદર પાણીની અંદર શું ઉમેરતા હતા આપણે? મીઠું અથવા તો ખાંડ ઉમેરતા હતા. ત્રીજી આકૃતિની અંદર કાચના સળિયા વડે તેને હલાવીને મીઠું અને ખાંડને શું કરી નાખતા હતા આપણે? દ્રાવ્ય કરી નાખતા હતા, જેથી કરી ત્રીજી આકૃતિની અંદર ખાંડ અને મીઠું, ખાંડ અથવા મીઠું અથવા તો પાણી એ ત્રણે ત્રણ અલગ તરી આવે નહીં. જેવી રીતે આપણે કોઈ પાણીની અંદર જો રેતી નાખીએ અને કાચના સળિયા વડે કે લોખંડના સળિયા વડે તેને ગમે તેટલું દ્રાવ્ય કરવાનો પ્રયત્ન કરશું તો શું તે દ્રાવ્ય થવાનું છે? નથી થવાનું, કારણ કે તે દ્રાવ્ય થવાનો ગુણધર્મ ધરાવતો નથી. પરંતુ અહીં મીઠું અથવા ખાંડ તે દ્રાવ્ય થવાનો ગુણધર્મ ધરાવે છે, એટલા માટે પાણીની અંદર તે શું થઈ જાય છે? દ્રાવ્ય થઈ જાય છે. તો આના પરથી આપણને શું તારણ મળી શકે વિદ્યાર્થી મિત્રો કે પાણી જે ખરું તે શેનું બનેલું છે? અણુઓનું બનેલું છે. ખાંડ શેનું બનેલું છે? અણુઓનું બનેલું છે. અથવા મીઠું શેનું બનેલું છે? અણુઓનું બનેલું છે. જેને કારણે તેની અંદર ભળી જાય છે. તો અણુઓ વચ્ચે તે એકબીજાનો ભરાવો થઈ જાય છે. તો એના ઉપરથી આપણને પ્રશ્ન મળે છે, તમારા મત મુજબ બીકરમાં નાખેલી ખાંડ અથવા મીઠાનું શું થયું? તો આપણે જાણીએ છીએ કે તે પાણીની અંદર શું થઈ જાય છે? દ્રાવ્ય થઈ ગયું છે. બીકરમાં નાખેલી ખાંડ અથવા મીઠું પાણીમાં ઓગળી દ્રાવ્ય થઈ ગયું છે. ત્યાર પછીનો સવાલ આપણને મળે છે, તે કયા અદ્રશ્ય થઈ ગયા? ખાંડ અને મીઠું તો નાખીએ છીએ પરંતુ અદ્રશ્ય થઈ ગયા, દેખાતા બંધ થઈ ગયા. શા માટે? કારણ કે ખાંડ અથવા મીઠાના કણો પાણીના અણુ વચ્ચે રહેલા અવકાશમાં શું થઈ જાય છે? ગોઠવાઈ ગયા હોય છે, એટલે તે આપણે નરી આંખે જોઈ શકતા નથી. ત્યાર પછી પાણીના સ્તરમાં કોઈ ફેરફાર થાય છે? એ તો આપણે સરસ મજાની વાર્તા વડે પણ સમજ્યા વિદ્યાર્થી મિત્રો કે પાણીના સ્તરમાં કોઈ જ ફેરફાર થતો નથી. નિષ્કર્ષ મળે છે આ પ્રવૃત્તિ પરથી આપણે શું તારણ કાઢી શકીએ છીએ કે દ્રવ્ય સતત કણોનું બનેલું છે. કયું દ્રવ્ય? પાણી એ કણોનું બનેલું છે. તેની વચ્ચે અવકાશ હોય છે, તેને કારણે તેની અંદર શું થાય છે? ભળી જાય છે. વિદ્યાર્થી મિત્રો, ટૂંકો સવાલ છે, 3 માર્ક્સમાં આકૃતિવાળો પ્રશ્ન છે, એટલે તમને 3 માર્ક્સમાં પૂછાઈ શકે. તો સુવ્યવસ્થિત અક્ષરે નોટમાં લખીને દરેક વિદ્યાર્થીઓએ તૈયાર કરવું અને આ વિડીયોને સંપૂર્ણ જોઈને ખરેખર તૈયાર કરશો તો આ પ્રશ્ન જો તમને પૂછાય તો સરળતાથી 3 માર્ક્સ તમને મળી શકે છે.